નમસ્કાર, દી લોક સત્તા શોમાં આપનું સ્વાગત છે। તમને મોડી રાત સુધી લેપટોપ પર કામ કરવાની આદત છે અને જો તમારું કામ પૂરું કર્યા પછી લેપટોપને ચાર્જિંગમાં મૂકીને યોગ્ય રીતે શટડાઉન નથી કરતા તો ચેતી જજો, કારણ કે ચાર્જિંગમાં મૂકેલ લેપટોપ બરાબર શટડાઉન ના થવાના કારણે ગાઝિયાબાદના રાજનગર એક્સટેન્શનની રિવર હાઇટ સોસાયટીના 7th ફ્લોર પર રહેતા સોફ્ટવેર એન્જિનિયરના ઘરમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે। જી હા, જે ગાદલા પર લેપટોપ મૂક્યું હતું તે બળીને ખાખ થઈ ગયું હતું। જ્યારે ધુમાડો રૂમમાં પહોંચ્યો અને શ્વાસ રૂંધાવા માંડ્યો ત્યારે બીજા રૂમમાં ઊંઘી રહેલા એન્જિનિયરને આગ લાગી હોવાની જાણ થઈ હતી। રૂમમાંથી બહાર આવીને તેને જોયું તો લેપટોપ સળગી રહ્યું હતું અને આગ પથારીમાં ફેલાઈ ગઈ હતી। આ જોઈને ભયભીત થયેલા એન્જિનિયરે જીવ બચાવવા માટે બાથરૂમમાંથી લોબીમાં થઈને બૂમાબૂમ કરી હતી। તેની બૂમો સાંભળીને સિક્યોરિટી ગાર્ડે ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને આગ પર કાબુ મેળવવાની સાથે એન્જિનિયરને દોરડાની મદદથી નીચે ઉતારવામાં આવ્યો હતો। સ્થાનિક ખબરો અનુસાર સોફ્ટવેર એન્જિનિયર રાહુલ કુમાર નોઈડાના સેક્ટર 62માં આવેલી એક નેટવર્કિંગ કંપનીમાં કામ કરે છે। રાહુલ તેની પત્ની સાથે આ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહે છે। રાહુલે જણાવ્યું કે તેની નાઇટ શિફ્ટ હતી। ઓફિસથી ઘરે આવ્યા બાદ તે લેપટોપ પર કામ કરતો હતો અને કામ કરતી વખતે ઊંઘ આવતા ચાર્જિંગમાં મૂકેલા લેપટોપને શટડાઉન કર્યા વિના જ સ્ક્રીન નીચે કરીને તે બીજા રૂમમાં જઈને ઊંઘી ગયો હતો। રાહુલની પત્ની સ્કૂલમાં ટીચર છે અને સવારે તે સ્કૂલે જવા માટે નીકળી ગઈ હતી। જ્યારે સવારે આખા ઘરમાં ધુમાડો થઈ ગયો ત્યારે આગ લાગી હોવાનું એન્જિનિયર રાહુલને ભાન થયું હતું અને તે સમજદારી બતાવી બાલ્કની તરફ જતો રહ્યો હતો, જેના કારણે તેનો જીવ બચી ગયો હતો। જી હા, બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું। ધન્યવાદ। તમે અમારો આ વિડીયો જો યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો તરત જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં। જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો અમારા પેજને લાઇક કરો। વધુ અપડેટ માટે theloksutta.com ની વિઝિટ કરવાનું ભૂલશો નહીં।